હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે જોઈશું કે કઠોળને કેવી રીતે ફણગાવવામાં આવે છે। મગ, મઠ, કાળા ચણા કે કોઈ પણ કઠોળને ફણગાવવાનું ખૂબ જ સરળ છે, પણ વાતાવરણના હિસાબથી સમય થોડોક આગળ પાછળ થઈ શકે છે। આજે આપણે જૂના જમાનામાં જેવી રીતે આપણા બાપદાદાઓ કઠોળને ફણગાવતા હતા એ રીતે આપણે આને ફણગાવવાનું શીખીશું। હવે તો ઓનલાઈન સ્પ્રાઉટ મેકર પણ મળી જાય છે, એનાથી પણ તમે એને ફણગાવી શકો છો, પણ આપણે જૂની મેથડથી જ આજે શીખીશું કઠોળને ફણગાવવાનું। તો ચલો જોઈએ કે આપણે એ માટે શું કરવાનું છે। તો કઠોળને ફણગાવવા માટે મેં અહીં લીધા છે અડધો કપ જેટલા આખા મગ, 1/4 કપ જેટલા આખા મઠ અને 1/4 કપ જેટલા મેં કાળા ચણા લીધા છે। તો હવે આ ત્રણેયને આપણે સારી રીતે 2-3 વાર પાણીથી ધોઈ લઈશું અને પછી એને 7 થી 8 કલાક માટે પાણીમાં પલાળી દેશું। તો મેં પહેલેથી જ એ ત્રણેયને પલાળીને રાખ્યા છે। તો આ મેં અડધો કપ જેટલા મગને 7 થી 8 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધા હતા। મઠને પણ મેં સારી રીતે ધોઈને 7 થી 8 કલાક પહેલાં પલાળી દીધા હતા અને ચણાને પણ પલાળી દીધા હતા। તો તમે જોઈ શકો છો કે સારી રીતે આપણા મગ, મઠ અને ચણા બધું જ ફૂલી ગયું છે। તો હવે આપણે આ ત્રણેયમાંથી પાણી નિતારી લેશું। તો મેં એક વાસણ લઈ લીધું છે, એના ઉપર મેં આ ગળણી મૂકી દીધી છે। તો હવે આપણે આ ગળણી ઉપર એક કોટનનું સુતરાઉ કપડું મૂકી દઈશું। થોડીક હવા આવી જઈ શકે એવું જ કપડું યુઝ કરીશું। તો હવે આપણે આમાં સૌથી પહેલાં મગનું પાણી નિતાળી લેશું। તો આ પાણી મેં નિતારી લીધું છે। તો હવે આપણે આને આ કટકાને સારી રીતે ચારે બાજુથી આ રીતે પકડીને એક દોરીથી બાંધી દેવાનું છે। વધારે ટાઈટ પણ નથી બાંધવાનું। તો આ મગને મેં પોટલીમાં બાંધી લીધા છે, થોડાક ભીના જ રહેવા જોઈએ આ રીતે। તો હવે આપણે આને સાઈડ પર મૂકી દઈશું અને સેમ આ જ રીતે આપણે મઠનું પાણી પણ નિતારી લેશું। એને પણ આપણે દોરી બાંધી દઈશું અને આ રીતે આપણે ચણાને પણ પાણી નિતારીને પોટલી બાંધી લેશું। તો તમે જોઈ શકો છો મેં ત્રણેયની પોટલી બાંધી લીધી છે અને આ મેં એક મોટી કઢાઈ લઈ લીધી છે। એમાં હવે આપણે આ બધી જ પોટલીઓ મૂકી દઈશું આ રીતે। જો તમે આ રીતે બીન્સને સ્પ્રાઉટ કરશો તો એ ખૂબ જ જલ્દી સ્પ્રાઉટ થઈ જશે અને આપણા મગ અને મઠ તો 12 થી 15 કલાકમાં જ રેડી થઈ જશે, પણ કાળા ચણાને પૂરા 24 કલાક લાગી જાય છે। તો હવે આપણે આ ઢાંકણું બંધ કરી લેશું અને એને કોઈ પણ ગરમ જગ્યાએ કે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર મૂકી દેશું। તમે જોઈ શકો છો આપણા મગ, મઠ અને ચણા બધું સરસ રીતના સ્પ્રાઉટ થઈ ગયું છે। મગમાં તો એકદમ સરસ અંકુર નીકળ્યા છે। મગ અને મઠને સ્પ્રાઉટ થવામાં મને 12 થી 15 કલાક લાગ્યા છે, પણ ચણાને સ્પ્રાઉટ કરવામાં પૂરા 3 દિવસ લાગે છે, એટલે કે 36 કલાક લાગ્યા છે। ત્યારે આપણા ચણા સારી રીતે સ્પ્રાઉટ થયા છે। જો તમે ગરમીઓમાં ચણાને સ્પ્રાઉટ કરી રહ્યા હોય તો એમાં થોડી ગંધ આવવા લાગે છે, તો એ માટે તમે 4-5 કલાક પછી પોટલી પર ઠંડુ પાણી છાંટતા રહો। જો પોટલી અને ચણા સૂકા થઈ જશે, એમાં મોઇશ્ચર નહીં રહે, તો ચણા ક્યારેય સ્પ્રાઉટ નહીં થઈ શકે। તો મેં અત્યારે પણ એના પર 4-5 કલાક પછી પાણી છાંટ્યું હતું અને પોટલી ભીની કરી હતી, ત્યારે સ્પ્રાઉટ થયા છે। તો તમે એ વાતનું ધ્યાન રાખો કે મગ, મઠ અને ચણા એ બધામાં મોઇશ્ચર રહેવું જોઈએ। ખાસ કરીને ચણામાં તો પાણી છાંટવું જ પડશે, કારણ કે ખૂબ જ જલ્દીથી સુકાઈ જાય છે। મેં મગ અને મઠને 15 કલાક પછી એક એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં મૂકી દીધા હતા, કારણ કે જો હું એને બહાર રાખતે તો એ ખૂબ જ વધારે સ્પ્રાઉટ થવા લાગે અને મને આટલા જ જોઈતા હતા। અને જેવું કે મેં તમને પહેલાં કીધું કે વાતાવરણના હિસાબથી એને સ્પ્રાઉટ થવામાં થોડો સમય વધારે લાગે છે, આગો પાછો થઈ શકે છે સમય। અને જો વરસાદની સિઝનમાં તમે વરસાદનું પાણી એક વાસણમાં ભેગું કરીને એમાં કઠોળ પલાળીને ફણગાવશો તો એ ખૂબ જ સરસ જલ્દી ફણગા નીકળશે। તો તમે આ સ્પ્રાઉટનું સલાડ બનાવીને ખાઈ શકો છો। એ વેઇટ લોસ કરવામાં ખૂબ જ હેલ્પફુલ હોય છે। જો તમે આને કુકરમાં એક સીટી લગાવીને મીઠું નાખીને બોઇલ કરીને પણ ખાઈ શકો છો। તો જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।